મિત્રો હું છું ભગીરથ રાણપરિયા અને શિવાંશ હોમ્સ એન્ડ ઇન્ટિરિયર ડિઝાઇનમાં આપનું સ્વાગત કરું છું। હવે મિત્રો આપણે નવું મકાન લેવું હોય, નવું ઘર લેવું હોય 3 BHK પણ કેવું રેડી ટુ મૂવ, રેડી ટુ શિફ્ટ, રેડી પોઝેશનની અંદર જો મકાન જોતું હોય તો આ જે વિલા છે, આ જે રેસિડેન્સી છે, આ જે રો હાઉસ છે એની અંદર અવેલેબલ છે। આનો પ્લાન બતાવું તો આ જે મેન રસ્તો છે વચ્ચેનો એ મેન રોડ 30 ફૂટનો છે। આ જે મેન રસ્તો છે એની એક બાજુ કોમર્શિયલ કોમ્પ્લેક્સ છે, આ તમે જોઈ શકો ઘણી બધી દુકાન પણ એની અંદર ચાલુ થઈ ગયેલી છે। અને આજે આ બાજુ જે ટાવર દેખાય એ ટાવરની નીચે સિક્યુરિટી કેબિન છે, એની બાજુમાં સોસાયટીની ઓફિસ છે। આ જે મોટું દેખાય તે બેન્ક્વેટ હોલ છે, કંઈ પ્રસંગ કરવો હોય, કંઈ સેલિબ્રેશન કરવું હોય તો એની અંદર કરી શકાય। આગળની આ જે જગ્યા છે આની અંદર બાળકો માટે ચિલ્ડ્રન પ્લે એરિયાની જગ્યા આપણે અલગથી રાખેલી છે। આગળ સિનિયર સિટીઝન માટે ગજેબો રાખેલો છે, આ તમે જોઈ શકો। આ સુંદર મજાનો ગેટ છે, આ ગેટની બાજુમાં આ જે જગ્યા તે સિક્યુરિટી કેબિન છે, એની બાજુમાં ઓફિસ છે, પેલો બેન્ક્વેટ હોલ છે અને પાછળ ત્યાં ચિલ્ડ્રન પ્લે એરિયા છે। સરસ મજાનો આ જે ગાર્ડન છે એની અંદર આ ગજેબો, આ તમે જોઈ શકો છો આપણા ગાર્ડનનો વ્યૂ। સોસાયટીની મેન એન્ટ્રન્સમાં આ જે બતાવ્યું તે ગાર્ડન છે। મેન રસ્તો 30 ફૂટનો, એક મકાન તૈયાર થઈ ગયેલા છે, ડેવલપિંગ કમ્પ્લીટ થઈ ગયેલું છે અને દરેક સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ છે। મકાન છે એમનું એલિવેશન તમે જોઈ શકો। ટોટલ 4 સાઇઝ છે, 20x38, 24x38, 22x41 અને 26x41। આ જે કોર્નરનું મકાન છે તે 26x41, અંદરના છે તે 22x41। એ સિવાયની 2 સાઇઝ છે, 20x38 અને 24x38। નીચે હોલની સામે કિચનની બાજુમાં બેડરૂમ, ઉપર 2 બેડરૂમ છે, બંને બાજુ એક બેડરૂમ અને વચ્ચે પૂજા રૂમ। હવે આ જે હોલની ડિઝાઇન છે, હોલમાં તમે અહીંયા L આકારમાં તમે સોફા મૂકી શકો છો। સામેની જે દિવાલ છે ત્યાં તમે ટીવી યુનિટ સેટ કરી શકો છો। અને આ જે ટોયલેટ છે એ ખાલી કોમન ટોયલેટ છે, ટોયલેટની બાજુમાં અહીંયા બેઝિંગ લાગશે। અને આ દાદરની નીચે જે કાંઈ જગ્યા છે એની અંદર તમારે નીચે ઇન્વર્ટરનો એક તો અમે પોઈન્ટ આપેલો જ છે, પણ તમારે જો સ્ટોર કરવું હોય તો નીચે ખાના કરી પાર્ટીશન કરી અને તમે તમારો સ્ટોર રૂમ પણ બનાવી શકો છો। હવે આ જે જગ્યા છે આ જગ્યામાં અહીંયા ડાઇનિંગ માટેની જગ્યા છે, અહીંયા ફ્રીજ રહેશે અને સામે જે કિચનનું પ્લેટફોર્મ દેખાય એ પ્લેટફોર્મની સામે આ જે જગ્યા છે આ જગ્યા પર તમે સરસ મજાનું સર્વિસ ટેબલ પણ તૈયાર કરી શકો છો। આ નીચેનો બેડરૂમ, સ્પેશિયસ જગ્યા છે અને દરેક બેડરૂમ આપણા માસ્ટર બેડરૂમ છે। આ જે ટોયલેટ બાથરૂમ છે એ નીચેના બેડરૂમનું છે। પાછળ તમને જે વોશ એરિયા દેખાય તે વાડો અહીંયાથી જવા માટેની જગ્યા છે। હવે આપણે ઉપર જઈએ, સીધા આપણે એન્ટ્રી કરીએ એટલે સામે જે જગ્યા આવે આ જે સ્પેसेस છે એની અંદર તમારે સ્ટડી રૂમ બનાવવો હોય, સ્ટોર રૂમ બનાવવો હોય કે પૂજા રૂમ બનાવવું હોય, જે કંઈ તમારે પ્લાન પ્રમાણે બનાવવું હોય તે તમે બનાવી શકો છો। હવે એક આ પાછળનો બેડરૂમ છે, આ આગળનો માસ્ટર બેડરૂમ છે, તમે જોઈ શકો છો। આ જે આગળનો માસ્ટર બેડરૂમ છે એનો વ્યૂ છે, ખરેખર ખૂબ સુંદર અને વેન્ટિલેશનને ખાસ ધ્યાનમાં રાખીને આ તમે વિન્ડો જોઈ શકો છો। આ વિન્ડો આપણે આપેલો છે અને આ જે જગ્યા છે તે ઓપન ટેરેસ, સરસ મજાનું આપણે ઓપન ટેરેસ આપેલું છે હવા ઉજાસ માટે। અને આ એનો બહારનો વ્યૂ, આ જે ઓપન ટેરેસની જગ્યા છે આની અંદર તમારે હિંચકો મૂકવો હોય અથવા તો આની અંદર પ્લાન્ટેશન કરવું હોય, ગ્રીનરી કરવી હોય તો તમે તમારા હિસાબે કરી શકો છો। હવે આ જે એનું બાથરૂમ, ટોયલેટ બાથરૂમ છે, હવે આ જે ફિટિંગ આપણે આની અંદર હજુ નથી કરેલું, પણ આની અંદર જે ફિટિંગ આવશે તે બધું જેકવારનું આવશે અને બ્રાન્ડેડ વસ્તુ આપણે બધી વાપરીએ છીએ। પણ જ્યારે કસ્ટમર અહીંયા રહેવા આવવાના હોય ત્યારે આપણે કમ્પ્લીટ કરીએ તો સારું પડે। આ પાછળનો બેક સાઈડનો બેડરૂમ, એક સાઈડમાં બારી આવે, આ પાછળની બેક વિન્ડો, આ એનું ટોયલેટ બાથરૂમ અને આ પાછળના બેડરૂમમાં પણ આપણે બાલ્કની આપેલી છે, તમે જોઈ શકો છો। આ જે બાલ્કની છે તે પાછળના બેડરૂમની છે। પાછળનો થોડો વ્યૂ જોઈ લઈએ તો આ જે વોશ એરિયા હતો એની અંદર આપણે આ ટાઈપની જગ્યા આપેલી છે। તમે
આ ટાઈપનું કંઈ ફેબ્રિકેશન કરાવી અને એને પેક કરી શકો છો. હવે આપણે ઉપર જઈએ ટેરેસ પર. આ જે રેલિંગ છે તે અમે આપીએ છીએ. ટેરેસ પર જઈએ એટલે સીધા ઉપર એન્ટ્રી કરીએ એટલે આ જે જગ્યા છે ત્યાં તમે વધારાની વસ્તુ સ્ટોર કરી શકો છો. કેબિનની જગ્યા છે, કેબિનમાં તમે વધારાની કોઈ પણ વસ્તુ તમારે સ્ટોર કરવી હોય તો તમે કરી શકો. આ જે ઓપન ટેરેસ તમે જોઈ શકો છો કે ઉપર ટેરેસ છે, એની અંદર આની અંદર તમારે ગ્રીનરી કરવી હોય, પ્લાન્ટેશન કરવું હોય, અથવા તો તમારે તમારા હિસાબે જે કંઈ કરવું હોય, છેલ્લે કપડાં તો સૂકવાય. તો મિત્રો આ જે રેસિડેન્સી આપણે જોઈએ એની અંદર 139 મકાન છે. દરેક મકાન 3 BHK છે. ટોટલ 4 સાઇઝ છે, 20x38, 24x38, 22x41, 26x41. આ 4 સાઇઝના મકાન છે અને આ તમે જોઈ શકો કે દરેક મકાન બની ગયેલા છે અને સંપૂર્ણ ડેવલપિંગ તૈયાર થઈ ગયેલું છે. થોડા જ મકાન આની અંદર બાકી છે. આ દરેક મકાનમાંથી તમારે જો કોઈ એક મકાન પરચેઝ કરવું હોય, એના માટે જાણકારી મેળવવી હોય તો તમે મને કોલ કરી શકો છો. જય હિન્દ, વંદે માતરમ.